શિયાળાની ઋતુમાં કફ છે તે જામી જાય, બહુ ઠંડી લાગે, અંદર ઠંડી હોય અને બાયણે પણ ઠંડી હોય, કફ જામી જતો હોય છે. તેવા સમયે કફ સિરપનો આપણે ઉપયોગ કરતા હોય છે. પણ આજે આપણે નેચરલ કફ સિરપ કેમ બનાવી શકાય ઘરે, અને એનું જે પણ સેવન કરવાથી કોઈ પણ પ્રકારનું આડઅસર આપણે થશે નહીં, તેનો ઉપયોગ છે તે આપણે જ બનાવશું, આપણા સંતાનોને આપણે જ આપશું. તો કફની જે પ્રકૃતિ છે તે શિયાળામાં બહુ હેવી ટાઈટ પડતી હોય અથવા કફ જામી જતો હોય, તે લોકો જો ઉપયોગ કરશે તો એકદમ એનું શરીર છે તે નિરામય સુખી બનશે. તો તેવા સમયે કફ સિરપ ઘરે કેમ બનાવાય તેના માટેનો આજનો આ સરસ મજાનો વિડીયો છે. તો કફ સિરપ ખાસ તો ઘરે બનાવવું જ જોઈએ. શિયાળા દરમિયાન તેનો ઉપયોગ કરવો જ જોઈએ. એવું નથી કે કફ જામી જાય પછી જ ઉપયોગ કરવો જોઈએ. થોડી થોડી માત્રામાં બહુ ઠંડ પડતી હોય ત્યારે આપણે લઈ શકીએ છીએ, જેથી કરીને આપણી ચેસ્ટ છે, હૃદય છે તે મજબૂત બને, શ્વાસ નળી છે તે પણ તે યોગ્ય બને. તો તેના માટે છે તે આપણે ઉપયોગ કરશું શું, તો કે સૌથી પહેલાં તો આપણે 3 છે તે અંજીર લેશું અને 10 છે તે મુનક્કા લેશું. મુનક્કાના છે બીજ કાઢી લેશું અને અંજીરના મુનક્કાના નાનામાં નાના કટકા જેટલા છરીથી થતા હોય તેટલા બધા કટકા આપણે કરીને એક જગ્યાએ રાખી દઈશું. ત્યાર પછી 10 ગ્રામ છે તે સૂંઠ અને 10 ગ્રામ છે તે હળદરનો પાવડર. એ 2 વસ્તુને છે તે આપણે ઘીમાં છે તે ડ્રાય રોસ્ટ કરશું. એક તાવડી ઉપર છે તે 2 પાવડર નાખી અને ડ્રાય રોસ્ટ આપણે ઘીમાં કરશું. અને બાકી જે કંઈ પણ બધી વસ્તુ જે આપણે સ્ક્રીન ઉપર દેખાય છે તે બધી વસ્તુને આપણે ખાલી માત્ર ગરમ કરીને એનો પાવડર કરી દઈશું. તો પાવડર હોય તો પણ છે તેને થોડીક માત્રામાં ગરમ કરશું. શા માટે કે એની જે આયુષ્ય મર્યાદા વધે તે બગડે નહીં તેટલા માટે. 4 મહિના સુધી સતત ચાલે તો પણ કંઈ થાય નહીં, તે પ્રમાણે છે તે આપણે ગરમ કરી લેશું. હવે આપણે કરશું શું, એ કાચની બોટલ લેશું. કાચની બોટલમાં છે તે આપણે જે મુનક્કા અને આપણે અંજીર છે તે ટુકડા છે તે બધા નાખી દઈશું. ત્યાર પછી સૂંઠને છે તે હળદર ત્યાં નાખી દઈશું. બાકી ડ્રાય રોસ્ટ કરેલો જે પાવડર છે તે બધું નાખી દીધા પછી એમાં છે તે આપણે 200 થી 250 ગ્રામ મધ છે તેમાં એડ કરવાનું છે. આપણે એટલું મધ એડ કરશું, ઓછું હતું કરી શકાય, કે જેથી કરીને આપણને એમ લાગે કે જે છે તે આ એકદમ સિરપ જેવું બની ગયું છે. એકદમ સરસ મજાનું હલાવી નાખવાનું. ત્યારમાં 1 ચમચી છે તે ઘી પણ છે તે આપણે સરસ રીતે ઉમેરી દઈએ. એકદમ હલાવ્યા પછી થોડીક વાર છે તે આપણે એકાદ દિવસ એમને એ મિશ્રણને રાખી દઈએ અને બીજા દિવસથી આપણે એનો ઉપયોગ કરશું. અડધી ચમચી, નાનું બાળક હોય તો તેને ખાલી 1-2 વખત ચટાડવાનું, એક આંગળી લઈ ચટાડવાનું. અને એનાથી મોટો હોય તો 4થી ચમચી, આપણે વડીલો હોય તો અડધી ચમચી જે વખતે લેવામાં આવે તો શરીરના કોઈ પણ જે કફ જામી ગયેલો હોય છાતીમાં તો એને ક્લીન કરી દે છે. જે કફ છે ચોટેલો હોય તો તેને બાણ કાઢી નાખે છે. તો બહુ ઉત્તમ ને કારગર છે. તો એ બધી વસ્તુનો આપણે ઉપયોગ કરીએ, આયુર્વેદની સાથે સ્વસ્થ રહીએ અને મસ્ત રહીએ.